students, in previous lecture we are going to calculate two different practical question, and in today's lecture we are also going to calculate practical question number 3. So let's start with practical question number 3, in which find out reorder level, minimum level, maximum level and એવરેજ સ્ટોક લેવલ ફ્રોમ ધ ફોલોઈંગ ડેટા. હવે જો અત્યાર સુધી આપણે જેટલા સમ કરતા હતા એમાં આપણને ખાલી શું ફાઇન્ડ કરવાનું એ લોકો કહેતા હતા, એક તો ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટી ફાઇન્ડ કરી દઈ દઉં, આપણો સમ પૂરો થઈ ગયો. પણ આ સમમાં આપણને શું કીધું છે, રીઓર્ડર લેવલ કીધું છે, મિનિમમ લેવલ કીધું છે, મેક્સિમમ લેવલ કીધું છે અને એવરેજ સ્ટોક લેવલ પણ આપણને કીધું છે. તો લેટ્સ સી કઈ કઈ ઇન્ફોર્મેશન આપણને આપેલી છે કેવી રીતે આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ. ફર્સ્ટ ઇન્ફોર્મેશન given to us, normal usage 100 યુનિટ પર ડે. નોર્મલ યુસેજ આપણને આપેલો છે 100 યુનિટ પર ડે. સેકન્ડ આપણને આપેલું છે મિનિમમ યુસેજ 60 યુનિટ પર ડે. મેક્સિમમ યુસેજ આપણને આપેલું છે 130 યુનિટ પર ડે. તેન આફ્ટર આપણને આપેલું છે EOQ મીન્સ કે ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટી 5000 યુનિટ. જો અત્યાર સુધી જેટલા સમ આવતા હતા એમાં આપણને ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટી એ લોકો આપણને ફાઇન્ડ કરીને આપી દેતા હતા, પણ ઇન ધીસ સમ આપણે છે ફાઇન્ડ કરીને આપણને આપી દીધી છે. આગલા સમની અંદર આપણે ફાઇન્ડ કરવી પડતી હતી ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટી. તો આની અંદર છે 4 ડિફરન્ટ ફોર્મ્યુલાસ આવશે, બરોબર છે. એ ફોર્મ્યુલા આપણે યાદ રાખવાના થશે. આના એક મેક્સિમમ કેપેસિટી છે, આનાથી આગળ છે તમને એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂ સમ ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટીના બીજા ના પૂછી શકે. જે આપણે EOQ ફાઇન્ડ કર્યું પછી કેટલા ટાઈમ્સ આપણે ઓર્ડર આપી શકીએ એ આપણે ફાઇન્ડ કર્યું. એક એ ફોર્મ્યુલા, એક આપણી ઓર્ડર ક્વોન્ટિટી ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટી વાળી ફોર્મ્યુલા 2 અને 4 આની 6 ફોર્મ્યુલા તમને આવડે એટલે ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટીના કોઈ પણ સમને તમે ઇઝીલી તમે સોલ્વ કરી શકો. તો નેક્સ્ટ આપણે જોઈએ રીઓર્ડર પીરિયડ આપણને આપેલો છે 25 to 30 ડેઝ, બરોબર છે. 25 થી 30 દિવસનો આપણને રીઓર્ડર પીરિયડ આપેલો છે. લેટ્સ સ્ટાર્ટ વિથ ધ સોલ્યુશન. ફર્સ્ટ આપણને એ લોકોએ શું આપણને ફાઇન્ડ કરવાનું કીધું છે, રીઓર્ડર લેવલ ફાઇન્ડ કરવાનો કીધો છે. આપણે રીઓર્ડર લેવલ આપણે ફાઇન્ડ કરીએ. એની ફોર્મ્યુલા શું છે, મેક્સિમમ કન્ઝપ્શન ઇન્ટુ મેક્સિમમ લેડ ટાઈમ. મેક્સિમમ કન્ઝપ્શન આપણું કેટલું આપણને આપેલું છે, મેક્સિમમ કન્ઝમ્પશન અથવા તમે એને યુસેજ કહી શકો. મેક્સિમમ યુસેજ આપણને આપણું આપેલું છે 130 યુનિટ્સ પર ડે, બરોબર છે. 130 યુનિટ આપણને પર ડે આપેલું છે, 130 યુનિટ, બરોબર છે. તો અહીંયા મેક્સિમમ કન્ઝપ્શનમાં હું લખીશ 130 અને મેક્સિમમ લેડ ટાઈમ આપણને કેટલો આપેલો છે 30 આપેલો છે. લેડ ટાઈમ ક્યાંથી આવ્યો, તો કે મેક્સિમમ ટાઈમમાં કેટલા દિવસ વધારે છે, તો કે 30 દિવસ વધારે છે. તો મેં શું કર્યું, 130 મલ્ટીપ્લાઈડ બાય 30 days. So answer comes is 3900 યુનિટ્સ. આ આપણને શું મળ્યું, રીઓર્ડર લેવલ મળ્યું. જો આની પાછળ જે તમને રિપીટ કરી દઉં, યુનિટ્સ લગાડવાનું ભૂલતા ન. This is the most important thing. એના વગર તમને ખબર નહીં પડે કે આ તમને શું મળ્યું. 3900 મળ્યા, 3900 મળ્યા, પણ એ શું મળ્યા, શા માટે છે એ ખબર નહીં પડે. યુનિટ્સ લગાડવાની રાખજો. રીઓર્ડર લેવલ 3900 યુનિટ. એના પછી આપણે ફાઇન્ડ કરીશું મેક્સિમમ લેવલ. ઓકે, મેક્સિમમ લેવલ આપણે ફાઇન્ડ કરીએ. એની ફોર્મ્યુલા પહેલાં આપણે જોઈ લઈએ. રીઓર્ડર લેવલ એટલે કે આ 3900 મળ્યા એ પ્લસ રીઓર્ડર ક્વોન્ટિટી. રીઓર્ડર ક્વોન્ટિટી એક નવો શબ્દ આવ્યો, જોઈએ શું થશે રીઓર્ડર ક્વોન્ટિટી એટલે માઇનસ મિનિમમ કન્ઝપ્શન. મિનિમમ કન્ઝપ્શન કેટલું છે આપણું, તો કે મિનિમમ કન્ઝપ્શન આપણું છે 60 યુનિટ્સ. ઓકે, તેના પર આપણને આપેલું છે મિનિમમ લેડ ટાઈમ. મિનિમમ લેડ ટાઈમ કેટલો છે 25. જો આ સૌથી ઇઝી વસ્તુ છે, મિનિમમ ને મેક્સિમમ ટાઈમ કેટલો છે આપણો. જેટલા તમને દિવસ આપેલો 8નો દિવસ આપેલા હોય તો 9 મેક્સિમમમાં લેવાના, 8 છે એ મિનિમમની કેલ્ક્યુલેશન માટે લેવાના. ગોટ ઇટ. હજી એક ફોર્મ્યુલા રિપીટ કરી દઉં, રીઓર્ડર લેવલ પ્લસ રીઓર્ડર ક્વોન્ટિટી માઇનસ મિનિમમ કન્ઝપ્શન ઇન્ટુ મિનિમમ લીડ ટાઈમ. ઓકે, લેટ્સ સી. 3900 રીઓર્ડર લેવલ આપણને આપી દીધું હતું. હવે રીઓર્ડર ક્વોન્ટિટી એટલે શું થશે, 5000 યુનિટ. જો EOQ ને છે તમે રીઓર્ડર ક્વોન્ટિટી પણ તમે એને કહી શકો. શું કામ, તો ઇકોનોમિક ઓર્ડર ક્વોન્ટિટી શું દર્શાવે છે કે આપણે જે કેટલી ક્વોન્ટિટીમાં આપણે ઓર્ડર આપવો. એકવાર તો જો ઓર્ડર આપી દીધેલો છે, બીજી વાર આપણે એને ઓર્ડર આપવો છે તો કેટલી ક્વોન્ટિટીમાં આપણે એને ઓર્ડર આપવો, એટલા માટે EOQનો યુઝ થાય છે. તો 5000 આપણને આપેલા છે, 3900 પ્લસ 5000 લેસ ઇન્ટુ આપણે શું કરેલું છે, મિનિમમ કન્ઝપ્શન આપણને કેટલું આપેલું છે 60 આપેલું છે, બરોબર છે. અને 25 આપણને શું આપેલું છે,
મિનિમમ આપણું લેટ ટાઈમ કેટલું છે 25 છે, તો શું કરેલું છે 60 into 25. સો આન્સર કમ્સ ઇઝ 8900. ક્યારેથી આવ્યા તો કે 3900 પ્લસ 5000 લેસ 60 into 25. So answer comes is 1500. And if we are going to deduct 1500 from 8900, then we get answer is 7400 units, which is our maximum level. Okay, then after આપણે મૂવ કરીએ આગળ. Minimum level. So minimum level is equal to reorder level minus normal consumption into average lead time. મિનિમમ લેવલની ફોર્મ્યુલા જે છે એ આપણી માટે શું છે એ આપણે જોઈ લઈએ. મિનિમમ લેવલ આપણને ફાઇન્ડ કરવાનું એ લોકોએ કીધેલું હતું. તો મિનિમમ લેવલ ઇઝ ઇક્વલ ટુ રીઓર્ડર લેવલ એટલે 5000 માઇનસ નોર્મલ કન્ઝમ્પશન ઇન્ટુ એવરેજ લેડ ટાઈમ. હવે નોર્મલ કન્ઝમ્પશન આપણું કેટલું છે, જો નોર્મલ યુસેજ આપણને 100 આપી દીધો છે. આપણને શું એ લોકોએ કીધું છે કે એવરેજ લેડ ટાઈમ આપણને કઈ રીતે મળશે 25 પ્લસ 30 ડિવાઇડેડ બાય 2. આ તમારે લખવું હોય તો લખી લેજો 25 પ્લસ 30 ડિવાઇડેડ બાય 2. 25 પ્લસ 30 કરીએ એટલે 55 ડિવાઇડેડ બાય 2 એટલે શું થશે તો કે 27 2 54 થાય, બરાબર છે. એટલે 1 વધશે આપણી પાસે, પોઈન્ટ મૂકીને 0 લીધો એટલા માટે શું થશે આન્સર તો કે 27.5 થશે એટલે 2 5 10. સો આન્સર કમ્સ ઇઝ 27.5%. ઓકે, ગોટ ઇટ. કેવી રીતે 27.5% આવ્યા એ આપણને શું મળ્યું 27.5% મળ્યું એ આપણને આપણું મળ્યું એવરેજ લેડ ટાઈમ. એટલા માટે 27.5% લખેલા છે. હજી એકવાર તમને કન્સિડર કરાવી દઉં, બરાબર છે, કે 25 આપણને છે એ આપેલા છે મિનિમમ ડેઝ પ્લસ 30 આપણને આપેલા છે મેક્સિમમ ડેઝ. એને ડિવાઇડેડ બાય શું કરવાનું 2. સો આન્સર કમ્સ ઇઝ 27.5. કેવી રીતે આવે હજી એકવાર તમને કરાવી દઉં 25 પ્લસ 30 એટલે 55 ડિવાઇડેડ બાય 2. સો 27 2 54 થાય, પોઈન્ટ મૂકીને 0 લ્યો એટલે 27.5 આવે. અને 27.5 છે મેં અહીંયા એટલા માટે લખેલા છે. ગોટ ઇટ. નેક્સ્ટ આપણે જોઈએ શું આવશે આની આગળ. 3900 માઇનસ 100 ઇન્ટુ 27.5 આપણે કરવાના છે. તો શું થઈ જશે 2750. વાય? બીકોઝ 100 સાથે અથવા તો કોઈ પણ આપણી પાસે પોઈન્ટવાળી રકમ હોય, સમજીને 27.5 છે, એને ઇન્ટુ આપણે 100 કરીશું તો પોઈન્ટ શું થઈ જશે 2 પોઈન્ટ આગળ ખસી જશે, બરાબર છે. 2 પોઈન્ટ આગળ ખસી જશે એટલે શું થઈ જશે તો કે 0 જે રહ્યો બરાબર છે એ પાછળ લાગી જશે. એટલે 27.5 ઇન્ટુ 100 કર્યું આપણે એટલે 2750 આપણને આન્સર મળ્યો. એટલે 3900 માઇનસ 2750. If we are going to deduct the both, then difference we get is 1150 units. આ આપણને શું મળ્યું આપણું મિનિમમ લેવલ. હવે જો આપણને રીઓર્ડર આપણને કીધું હતું, તો આપણને જો રીઓર્ડર આપણને એ લોકો કીધેલું હતું. રીઓર્ડર આપણને કેટલું મળ્યું 3900 યુનિટ્સ. તો આપણે શું કરી નાખ્યું છે રીઓર્ડર આપણે કેલ્ક્યુલેટ કરી લીધું છે, બરાબર છે, ડન છે આપણું. એના પછી છે મિનિમમ લેવલ આપણે હજી હમણાં જ કેલ્ક્યુલેટ કર્યું, મેક્સિમમ લેવલ હજી આપણે હમણાં જ કેલ્ક્યુલેટ કર્યું. ઓકે, 3 આપણે લેવલ છે એ કેલ્ક્યુલેટ આપણે કરી નાખ્યા છે, બરાબર છે. જો મિનિમમ આપણને કેટલું મળ્યું છે રીઓર્ડર આપણને કેટલું મળ્યું 3900 યુનિટ્સ. મેક્સિમમ આપણને મળ્યું, આપણને મેક્સિમમ કીધું તે આપણને કેટલું મળ્યું 7400 યુનિટ્સ. પછી આપણને એ લોકોએ કીધેલું હતું કે ભાઈ મિનિમમ લેવલે ફાઇન્ડ કરવાનું છે, તો મિનિમમ લેવલ આપણને કેટલું મળ્યું 1150 મળ્યું આપણને. લાસ્ટમાં આપણે શું હવે ફાઇન્ડ કરવાનું રહી જાય છે તો કે આપણે રહી જાય છે એવરેજ સ્ટોક લેવલ. સો લેટ્સ મેક ઇટ અ ફોર્મ્યુલા. વન ઓફ ધ ઇઝીએસ્ટ થિંગ છે એવરેજ સ્ટોક લેવલ ફાઇન્ડ કરવું. તમને ફોર્મ્યુલા તમને કહી દઉં. આપણું મેક્સિમમ લેવલ આપણને કેટલું મળ્યું છે, મેક્સિમમ લેવલ આપણને આપણું મળ્યું 7400 યુનિટ્સ.
મિનિમમ લેવલ આપણને કેટલું મળ્યું 1150 યુનિટ. તો જો હું ફાઇન્ડ કરું છું, જોજો 7400 યુનિટ્સ પ્લસ 1150 યુનિટ ડિવાઇડેડ બાય 2 કરવાનું, બરાબર છે. એટલે શું આવશે આપણી પાસે આન્સર આવશે 0558 બાય 2. વોટ ઇટ? જો એ જ ફોર્મ્યુલા જે છે, મેક્સિમમ સ્ટોક લેવલ પ્લસ મિનિમમ સ્ટોક લેવલ ડિવાઇડેડ બાય 2, એટલે 7400 પ્લસ 1150 ડિવાઇડેડ બાય 2. આન્સર કમ્સ ઇઝ 4275. કેવી રીતે? જો 2 4 ઝા, આ પૂરું થઈ ગયું, 5 છે તો 2 2 ઝા, બરાબર છે. પછી એક વધશે આપણી પાસે, અહીંયા 4માંથી જાય અને 5 ઉપરથી આવશે એટલે શું થશે? 14 થશે, સોરી 15 થશે. એટલે શું કર્યું? 2 7 ઝા 1 રિમેનિંગ, દેન 1 અને 0 આવશે પાછો, એટલે શું થઈ જાય? 2 5 ઝા 10, એટલે 4275. આ આપણને આપણું આન્સર મળી ગયું, બરાબર છે. તો એક આ ટાઈપના સમ તમને જે પૂછી શકે, ને આગળ જે આપણે 3 સમ 2 સમ આપણે કેલ્ક્યુલેટ કર્યા એ ટાઈપના સમ તમને એક પૂછી શકે. તો એવરેજ સ્ટોક લેવલ જો આપણે ફાઇન્ડ કર્યું, મિનિમમ લેવલ ફાઇન્ડ કર્યું, એવરેજ સ્ટોક લેવલ કઈ રીતે ફાઇન્ડ કર્યું? મેક્સિમમ સ્ટોક લેવલ પ્લસ મિનિમમ સ્ટોક લેવલ ડિવાઇડેડ બાય 2. હવે મેક્સિમમ તમને મિનિમમ સ્ટોક લેવલ તમને કઈ રીતે મળશે? તો કે રીઓર્ડર લેવલ લેસ નોર્મલ કન્ઝપ્શન ઇન્ટુ એવરેજ લેડ ટાઈમ. હવે તમારે અહીંયા મેક્સિમમ કન્ઝપ્શન જો જોતું હોય તો મેક્સિમમ કન્ઝપ્શન આપણને કઈ રીતે મળશે? તો કે રીઓર્ડર લેવલ પ્લસ રીઓર્ડર ક્વોન્ટિટી માઇનસ મિનિમમ કન્ઝપ્શન ઇન્ટુ મિનિમમ લેડ ટાઈમ. આ આપણને આવી રીતે મળશે. હવે રીઓર્ડર લેવલ આપણને કઈ રીતે મળશે? તો કે મેક્સિમમ કન્ઝપ્શન ઇન્ટુ મેક્સિમમ લેડ ટાઈમ. સો this is it for today's lecture and thank you very much.